વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ. આજે આપણે બનાવીશું ઘારી, જે ગુજરાતમાં અને ખાસ કરીને સુરતમાં ખૂબ જ પ્રખ્યાત છે. તેને એક ખાસ તહેવાર પર બનાવવામાં આવે છે. જનરલી ચંડી પડવાને દિવસે અને દિવાળીના દિવસોમાં આ સ્વાદિષ્ટ વાનગી બનાવવામાં આવે છે. તેને બનાવવામાં થોડી મહેનત લાગે છે અને તે ખૂબ જ અલગ રીતથી બનાવવામાં આવે છે. તો આ વિડીયો તમે એન્ડ સુધી જોશો, જેથી કરીને તમને આ રેસીપી બનાવવી ઈઝી પડશે. તો તેના માટે 250 ગ્રામ મોળો માવો લીધેલો છે, 100 ગ્રામ બુરું ખાંડ, 200 ગ્રામ ગાયનું ઘી લીધેલું છે, 100 ગ્રામ મેંદો, 1/3 કપ ડ્રાયફ્રૂટ જેમાં કાજુ, બદામ અને પિસ્તા લીધેલા છે, 1 ચમચી બેસન, અડધી ચમચી એલચી પાવડર અને પાણી. હવે સુરતી ઘારી બનાવવા પહેલાં સ્ટફિંગ બનાવીશું. તો એક કઢાઈ લઈ તેમાં આપણે અડધી ચમચી ઘી એડ કરીએ અને તેમાં 1 ચમચી બેસન એડ કરી દઈશું. મિક્સ કરી લઈએ અને તેને 1 મિનિટ માટે શેકી લઈએ. હવે 1 મિનિટ બાદ આપણે 250 ગ્રામ મોળો માવો લીધેલો છે તે એડ કરી દઈએ અને તેને બરાબર મિક્સ કરી લઈએ. માવો આપણે છીણીને લેવાનો છે. માવાને આપણે 2 થી 3 મિનિટ માટે ધીમા ગેસ પર શેકીને તૈયાર કરીશું. જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઇબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં. આપણે કેસર નાખવું હોય તો 10 થી 12 તાતણા આ જ ટાઈમે એડ કરી શકો છો. માવો આપણો શેકાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે તે કઢાઈને ચીપકશે નહીં એ રીતે આપણે માવો શેકીને તૈયાર કરીએ. તો માવો આપણો તૈયાર છે. ગેસ બંધ કરી દઈએ. હવે આ જે માવો શેકાયેલો છે તેને આપણે પ્લેટમાં લઈ લઈએ. તેમાં આપણે ઇલાયચી પાવડર, મિક્સ ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ અને તેને બરાબર મિક્સ કરી લઈએ. બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે તેને ઠંડુ થાય ત્યાં સુધી રહેવા દઈએ. આ મિશ્રણને આપણે પૂરી રીતે ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે બુરું ખાંડ મિક્સ કરીશું. જ્યાં સુધી સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ઘારીનું બહારનું લેયર માટેનો લોટ બાંધીશું. તો તેના માટે એક બાઉલ લઈ તેમાં મેંદો એડ કરીશું અને તેમાં 1 ચમચી ઘીનું મોણ એડ કરી દઈએ અને તેને બરાબર મિક્સ કરી લઈએ. અને તેમાં થોડું થોડું પાણી નાખીને આપણે જે રીતે રોટલીનો નરમ લોટ બાંધીએ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને તેનો એકદમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીએ. આપણે લોટ બાંધતી વખતે ધ્યાન રાખવાનું છે કે લોટ આપણો કડક ના રહે એ રીતે આપણે લોટ બાંધવાનો છે. એકદમ આ રીતે સોફ્ટ થાય એ રીતે આપણે લોટ બાંધીને તૈયાર કરી લઈએ. લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તેને ઢાંકીને 10 થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. માવો જ્યારે પૂરી રીતે ઠંડો થઈ જાય એટલે તેમાં આપણે બુરું ખાંડ એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈએ. બુરું ખાંડ માર્કેટમાં ઇઝીલીથી મળી જાય છે અને તે દળેલી ખાંડ જેવું નથી હોતું, થોડું અલગ હોય છે. આ રીતે સારી રીતે તેને બરાબર મિક્સ કરી લઈએ. બુરું ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધારે કરી શકો છો. હવે ઘીવાળા હાથ કરીને મિશ્રણમાંથી બરાબર ભાગ કરી લઈએ. આપણે જે રીતે જેવડી ઘારી બનાવી હોય એ રીતે આપણે બોલ્સ બનાવી શકાય છે. માવો તમને લાગે નરમ થઈ રહ્યો છે તો તમે તેને 15 થી 20 મિનિટ માટે ફ્રીઝરમાં મૂકી શકો છો. બધા જ બોલ બનીને તૈયાર થઈ ગયા છે. તેને આપણે 15 થી 20 મિનિટ માટે ફ્રીઝરમાં મૂકી દઈએ. હવે જે લોટ બાંધીને તૈયાર રાખ્યો છે તેને બરાબર આ રીતે મસળી લઈએ. આમાંથી પણ આપણે 6 ભાગ કરી લઈશું. હવે તેમાંથી આપણે જે રીતે રોટલીના લુવા બનાવીએ તે રીતે બનાવી લઈએ.
હવે એક લુઓ લઈ તેને મેંદાનું અટામણ લઈ અને તેની પાતળી રોટલી બનાવી લઈએ. અને ધ્યાન રાખવાનું છે કે આ બહારનું લેયર છે તો વધારે મોટી પણ નહીં કરીએ. હવે ફ્રીઝરમાં 15 થી 20 મિનિટ સેટ કર્યા પછી તમે જોઈ શકો છો સરસ કડક થઈ ગયા છે. હવે તેને આપણે રોટલીની વચ્ચે મૂકી દઈએ અને રોટલીને આ રીતે ફરતીથી આપણે વાળી લેવાની છે અને તેને હલકા હાથે ફેરવતા જઈએ અને હલકા હાથે દબાવતા જઈએ. હવે તેમાંથી જે મેંદાનો એક્સ્ટ્રા પાર્ટ છે તે નીકાળી દઈએ અને તેને સારી રીતે ઉપરથી આ રીતે પેક કરી દઈએ. ઘારીને આપણે હલકા હાથથી પ્રેસ કરીએ અને તેને ગોળ આકાર આપવાનો છે. આપણી એક ઘારી બનીને તૈયાર છે. એવી જ રીતે આપણે બીજી પણ બનાવી લઈએ. આ ઘારી પણ આપણી બનીને તૈયાર છે. એવી જ રીતે આપણે બધી જ બનાવીને તૈયાર કરી લઈએ. આ બોલ્સ બનાવતી વખતે ધ્યાન રાખવાનું કે તે પોચા ન રહી જાય, નહીતર તે તળતી વખતે ફૂલી જશે. તો તેને ધ્યાનથી પ્રેસ કરવા. બધી જ ઘારી આપણી બનીને તૈયાર છે. હવે આપણે ઘી ગરમ થવા મૂકી દઈએ. ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે ઘારીને 5 મિનિટ માટે ફરી આપણે ફ્રીજમાં મૂકીશું. હવે કડાઈમાં ઘી એડ કરી ગરમ થવા દઈએ. અત્યારે મેં એકલું ઘી લીધેલું છે. તેલ નાખવું હોય તો તેલ પણ થોડું નાખી શકાય છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે ગેસ ધીમો જ રાખીશું. ઘારી તળવાની પ્રોસેસ થોડી અલગ જ હોય છે. આપણે ચારો લઈશું અને તેને આપણે ઘીથી ગ્રીસ કરી લઈએ. તેના ઉપર ઘારી મૂકી દઈએ અને ચમચાની મદદથી આપણે ઘારી ઉપર ઘી રેડીશું. ઘી ઉપર નાખતા જશું અને તેને આપણે તળતા જઈએ. ઘારી લાઈટ પિંક થઈ જાય ત્યાં સુધી તેને તળીશું. આ જ રીતે ઘારી ઉપર આપણે ઘી રેડતું જ જવાનું છે. ઘારી આ સાઈડથી લાઈટ પિંક થઈ ગઈ છે તો તેને આપણે પલટી લઈએ. આ સાઈડ પણ આપણે ઘી નાખીને તળાવા દઈએ. એક વખતની ઘારી તળવામાં 7 થી 8 મિનિટનો ટાઈમ લાગતો હોય છે. આ સાઈડ પણ ઘારી પિંક થઈ ગઈ છે તો તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. બાકીની ઘારી પણ આપણે એ જ રીતે તળીને તૈયાર કરીએ. હવે આપણી બધી જ ઘારી તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઘારી ઉપર ઘી લગાવીને તૈયાર કરીએ. ઘી આપણે થોડું કડક લેવાનું છે અને થોડું નરમ, એ રીતનું આપણે આ રીતનું ઘી લેવાનું છે. હવે આપણે ઘારી ઉપર ઘી લગાવી દઈએ. અત્યારે હું સ્પૂનથી લગાવી રહી છું અને ઘારીને આપણે ઘીમાં ડીપ કરવી હોય તો એમ પણ કરી શકાય છે, અથવા તો બધી જ ઘારી ઉપર ઘીને રેડી પણ શકાય છે. આ જ રીતે આપણે બધી જ ઘારીને ફરતે ઘી લગાવીને બધી જ બાજુએથી ઘી લગાવીને તૈયાર કરી લઈએ. ઘી લગાવ્યા બાદ આપણે ઘારીને 2 કલાક માટે ફ્રીજમાં મૂકી દઈએ, જેથી કરીને ઘી એકદમ જામી જશે અને ઘારીનો લુક એકદમ ચેન્જ થઈ જશે. ઘારીને પિસ્તાથી ગાર્નિશ કરી શકાય છે, જેથી કરીને તેના સ્વાદમાં અનેરો જ ઉમેરો થાય છે. તો આપણી ઘારી સર્વ કરવા માટે તૈયાર છે. તો તમે ઘરે જરૂરથી ટેસ્ટી અને સ્વાદિષ્ટ ઘારી બનાવજો. તો કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.